નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જોબાપુત્રા ફરી એક વખત નોબલ બુક ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય વતી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં ધોરણ 9 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે વાત કરતા હતા, જેમાં આપણે ચેપ્ટર 1 ની શરૂઆત કરી હતી, જેમાં આપણે દ્રવ્ય એટલે શું, દ્રવ્ય છે તે કોની અંદર રહેલું છે તેમજ પંચતત્વ વિશે માહિતી મેળવી હતી, તેમજ ભારતીય વૈજ્ઞાનિકો એટલે કે ભારતીય તત્વજ્ઞાનીઓ તેમજ ગ્રીક તત્વજ્ઞાનીઓના મંતવ્ય વિશે માહિતી મેળવી હતી. તો આજના આપણા વિડિયોમાં આપણે ચેપ્ટર નંબર 1 માં દ્રવ્યના ભૌતિક સ્વભાવ વિશે શીખવાનું છે કે ભાઈ દ્રવ્યનો ભૌતિક સ્વભાવ કેવો છે અને શું તેમાં જોવા મળે છે. બરાબર. તો જ્યારે દ્રવ્યના ભૌતિક સ્વભાવની વાત આવી તો ત્યારે શું થયું કે ઘણા બધા વૈજ્ઞાનિકોએ અલગ અલગ મંતવ્ય આપ્યા હતા. તો અલગ અલગ મંતવ્યના કારણે વૈજ્ઞાનિકોના બે જૂથ પડી ગયા, જૂથ 1 અને જૂથ 2. બરાબર. તો જે પહેલું જૂથ હતું તો તેમના મંતવ્ય મુજબ લાકડા અને લોખંડની જેમ સતત છે. જે પેલું જૂથ હતું તેમના મત અનુસાર કે દ્રવ્ય છે જેમ લાકડું કે લોખંડ સતત છે, બરાબર, કણ સ્વરૂપે નથી, તેઓ સતત છે, તેમ દ્રવ્ય પણ સતત છે. તેવી જ રીતના જૂથ 2 રેતીના ઢગલાની જેમ કણ સ્વરૂપે. જે વૈજ્ઞાનિકોનું જૂથ નંબર 2 હતું તેઓએ એવું તારણ કાઢ્યું કે દ્રવ્ય છે તે રેતીના ઢગલો હોય અને કેમ તેમની વચ્ચે જગ્યા રહેલી હોય કણ સ્વરૂપે, તે દ્રવ્યમાં પણ જગ્યા રહેલી છે અને કણ સ્વરૂપે જોવા મળે છે. આમ અલગ અલગ વૈજ્ઞાનિકોના અલગ અલગ મંતવ્યોથી આપણે સમજી શકીએ નહીં કે ભાઈ દ્રવ્ય ખરેખર છે શું. તો દ્રવ્યને સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ શીખીશું, જે આપણે નવો કોર્સ NCERT નો છે, બરાબર, તેનામાં વિદ્યાર્થીઓને સરળતા પડે તેટલા માટે દરેક ટોપિકમાં એક પ્રવૃત્તિ મૂકવામાં આવી છે. દરેક વિદ્યાર્થીઓએ પ્રવૃત્તિ સમજવાની અને પ્રવૃત્તિ કરવાની પણ રહેશે. બરાબર. તો દ્રવ્ય છે શું તે આપણે સમજવા માટે પ્રવૃત્તિ કરી. તો આપણે એક શું લીધું છે, બીકર. બીકરની અંદર આપણે ભર્યું છે પાણી. બરાબર. હવે હું તમને કહું કે ભાઈ આખું મેં બીકર ભર્યું છે, હવે એની અંદર આપણે મીઠું કે ખાંડ ઉમેરીશું તો પાણીના કદમાં શું થશે, વધારો થશે કે ઘટાડો? પરંતુ વિદ્યાર્થી મિત્રો, પાણીના કદમાં વધારો કે ઘટાડો કંઈ જોવા મળશે નહીં. તમને એવું થશે કે શું કામ? કારણ કે પાણીના કણો વચ્ચે અવકાશ એટલે કે ખાલી જગ્યા, પાણીના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે. ત્યાં મીઠું કે ખાંડ જે આપણે ઉમેરીશું તેના કણો તે ખાલી સ્થાનમાં શું થશે, ગોઠવાઈ જશે. એટલે જે પાણીના ખાલી સ્થાન હતા તે હવે ભરાઈ જશે, પરંતુ પાણીના કદમાં વધારો કે ઘટાડો કંઈ પણ જોવા મળશે નહીં. બરાબર. તો આ પ્રવૃત્તિ આપણે જોઈએ તો આની મદદથી તમે શું તારણ કાઢ્યું કે ભાઈ દ્રવ્ય છે તે શું છે, કણોનું બનેલું હોય છે. બરાબર. દ્રવ્ય હંમેશા શેનું બનેલું હોય છે, કણોનું બનેલું હોય છે, અને તેમના કણો વચ્ચે શું રહેલી હોય છે, જગ્યા એટલે કે અવકાશ કે ખાલી સ્થાન રહેલા હોય છે. તેની ઉપરથી આપણે બે તારણ કાઢ્યા. પહેલું કે પાણીના કણો વચ્ચે શું રહેલી હોય છે, જગ્યા હોય છે, અને દ્રવ્ય છે શેનું બનેલું છે, કણોનું. તો આજના લેક્ચરમાં આપણે પ્રવૃત્તિ ઉપરથી અલગ અલગ વૈજ્ઞાનિકો હતા તેમના મંતવ્ય સમજ્યા. પહેલા કે અલગ અલગ જૂથ છે તો તેમના મંતવ્ય પણ અલગ અલગ છે, પરંતુ અંતે આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ કે ભાઈ દ્રવ્ય છે તે કણોનું બનેલું છે અને તેમના કણો વચ્ચે શું રહેલી છે, જગ્યા. બરાબર. તો ખાસ આજનો જે આપણે પ્રવૃત્તિ કરી તે દરેક વિદ્યાર્થીઓ સમજી અને લખવાની રહેશે. બરાબર. વધુ જે આપણે ચેપ્ટર નંબર 1 છે તે આવનારા લેક્ચરમાં આપણે આગળ ચલાવીશું. થેન્ક યુ.